અમારા ગામમાં એક કાકા હતા, બધી રીતે વ્યવસ્થિત, સુખી, 4 ઘરે છોકરા, વહુના અને પોતાના છોકરાઓને ઘેર વહુઓ સારી, પૌત્રો, બધું ઘણું બધું આમ સરસ ભેરું ભેરું ઘર. એક જ મોટી તકલીફ, સખત કંજૂસ. કંજૂસ એટલે કેવા પણ આપણે કહે ને કે ચમડી ફાટે પણ દમડી ન છૂટે એવા. એટલે એવા કાકા માંદા પડ્યા, કોઈ દિવસ પડે નહીં, સખત માંદા પડ્યા. એટલે એમને તો પથારીમાં હવે જવું હતા. બધાને ખબર પડી ગઈ કે હવે આ બાપા જવાના છે. એના 4 દીકરાઓ, ગુણિયલ છોકરાઓ ઊભા હતા બાપાની ચારે આમ ખાટલાની આજુબાજુ, અને ધીરે ધીરે વાતો કરતા હતા. બાપાની આંખો આમ બંધ હતી. છોકરાઓને એમ કે બાપા કાંઈ સાંભળતા નથી. એટલે સૌથી નાનો જે હતો એણે કીધું કે આઈ થિંક, મને એમ લાગે છે કે હવે આપણે એમ્બ્યુલન્સ મંગાવી લઈએ. એટલે એનાથી જે મોટો હતો ને એ કે એમ્બ્યુલન્સ તો મોંઘી પડે, એના તો પૈસા લગાડે છે બહુ, આવવા જવાના ને એ બધું ન, આપણને એ ન કરાય, આપણે રિક્ષામાં બાપુજીને લઈ જઈએ. એટલે ત્રીજો કે રિક્ષાવાળાના ભાવ આજકાલ કેટલા વધી ગયા છે ખબર છે ને, કે એવું કરાતા હશે કે તું તો કઈ જાતનો માણસ છો, એમ કે કંઈ શીખો જ નહીં. કે આપણે બાપુજીને રેકડીમાં લઈ જાય. કે રેકડી તો ઓલો બાજુવાળો શાકવાળો છે ને એને કહેશું એટલે જરાક એના ઉપર કપડું બપડું પાથરીને રેકડી, કે એમાં શું મોટી વાત છે, આવો ખર્ચો કરાય. એટલે સૌથી મોટા ભાઈ જે હતા ને એ કે રેકડીવાળો તો છે ને શાક તમે એનું વેચી ન શકે ને, એટલે એના બદલામાં એ પૈસા લેશે. કે એવું ન કરાય, કે તમે લોકો સમજતા નથી. કે બાપુજીને આપણે આ કંધોલા શું, આપણે 4 ભાઈઓ શું કામના છે, આમ ઉંચકીને લઈ જશું. કે આપણો રસ્તો એ કંઈ બહુ એટલો બધો ખરાબ નથી ને બહુ છેટું નથી આપણું સ્મશાન. ત્યાં ઓલા જે બાપા હતા ને એમણે આંખ ઉગાડી અને આમ ધીરે ધીરે આમ ઊંચા થવા માંડ્યા. મારા ચંપલ લાવો, હું સ્મશાન સુધી હાલી જ નાખું છું ભાઈ.